ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું અરુસ કિચનમાં. તો આજે આપણે બનાવશું તુરિયાના ભજીયા. તો એના સારું આપણે આ અડધા તુરિયાને આ રીતે કાપી લીધું છે. થોડુંક સેજ જાડું રાખવાનું, કેમ કે આ તરત પાકી જતું હોય. અને છાલ ઉપર નીકાળીને આ રીતનું પોચું જે હોય બી વગરનું, ઓછા બી હોય એવું લેવાનું કૂણું. તો એને આપણે આ રીતે કાપીને લીધું છે. અને એક કપ આપણે ચણાનો લોટ લીધો છે અને થોડાક લીલા ધાણા લીધા છે. મીઠું જો હોય સ્વાદ પ્રમાણે અડધું આપણે લીંબુ લીધું છે અને થોડોક આપણે અચારનો મસાલો લીધો છે. જે મેથીવાળો મસાલો હોય એ આપણે આનાથી ટેસ્ટ સારો આવશે એમ. અને આને આપણે બનાવીને વરસ દિવસ માટે સ્ટોર કરીને રાખી હગીને આની રેસીપી તમને અરુસ કિચનમાં મળી જાય. મેથીઓ મસાલો કઈ રીતે બનાવવો એ ખીચુમાં આપણે બધી જગ્યાએ વાપરતા હોય છે. અને થોડાક આપણે કાળા મરી લીધા છે અને થોડાક મીઠા સોડા. તેલ જોહે આપણે તળવા માટે અને પાણી જોહે ખીરું બનાવવા માટે. તો પહેલાં આપણે તેલને ગરમ મૂકી દેવું. ગેસ બંધ છે તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખીરું તૈયાર કરી લેવું. તો આમાં આપણે આ ચણાનો લોટ, બેસન અને આને હંમેશા ચારીને લેવાનું, નહીં તો આમાં ગાંઠા પડી જાય. એટલે ચારીને લેવો ને તો એકદમ સરસ ખીરું બનશે તમારે. તો આમાં આપણે નાખી દેવું મરી પાવડર. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. ને આ મસાલો થોડોક અને ફ્લેવર સારું આવે એમ, મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે. અને લીલા ધાણા થોડાક. તો આમાં આપણે હવે આ બધું મિક્સ કરી લેવું, બધા મસાલા આ રીતે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે ખીરું તૈયાર કરી લેવું. એક આરે ઝાઝું પાણી નહીં નાખવાનું, કેમ કે ચણાના લોટમાં પાણી હંમેશા ઓછું જ જરૂર પડતી હોય. આપણે ચોખાનો લોટ હોય તો એ પાણી વધારે પીએ અને આમાં પાણી આપણે ઓછું જરૂર પડે. અને જાત્રામાંથી આવ્યા તો થોડોક અવાજમાં ફેર પડી ગયો, કેમ કે અલગ અલગ જગ્યાનું પાણી પીધું હોય. અમે 14 રાજ્ય ફેરાસી, પાણી તો લગભગ આપણે બિસ્લેરીનું જ પીધું છે કે બહારનું પીધું નથી, પણ તો એમાંય અલગ અલગ પાણી મળતું હોય, ફેર પડી જાય અલગ અલગ કંપનીનું ને એવું. ઘર જેવું તો ન જ થાય એમ. એટલે થોડુંક ગળામાં અવાજમાં થોડોક ફેર પડી ગયો છે એમ. તો થોડુંક ઘાટું રાખવાનું આને ખીરું, કેમ કે આમાં આપણે ચોટે ને એ રીતનું થોડુંક આપણે જે રીતે બટેટાની પતરીનું કરીએ આપણે એ રીતનું ખીરું તૈયાર કરવાનું આ રીતનું. એટલે જોઈ પ્રમાણે પાણી નાખવાનું. આમાં આપણે ચોટે એવું ખીરું જોઈ જાડું થોડુંક, એટલે આરામથી ચોટશે એમાં. તો થોડીક વાર આને રહેવા દેવું જ્યાં સુધી તેલ ગરમ થાય. તો હવે આપણે તેલ એકવાર ચેક કરી જોઉં થોડુંક ખીરું નાખીને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, નાખીને તરત ઉપર આવે એવું તેલ જોઈએ આપણે. તો હવે આપણે આમાં થોડાક ખીરામાં મીઠા સોડા નાખીશું, જે બેકિંગ સોડા આપણે કઈ ચૂટકી એક જેટલા. એમાં આપણે નાખીશું લીંબુ. જેટલા એક ફેરામાં આવે એ રીતે આપણે બનાવશું આ રીતે ઉબોળી દેવાનું. આમાં તમે ચમચીથી કરી શકો ને હાથથી કરી શકો, જે રીતે ફાવે એ રીતે. જેટલા આવે એટલા એક ફેરામાં નાખી દેવાના એમાં. આ
આમ આપણે આટલા નાખ્યા છે, એમાં જે પેલા નાખ્યા હોય થઈ ગયા હોય તેને આપણે કાઢી લેવાના. આ રીતે તેલ એકદમ ગરમ થઈ જાય પછી ગેસને થોડોક ધીમો કરી દેવાનો. જ્યારે નાખીએ ત્યારે ફૂલ ગેસ હોવો જોઈએ, પછી એને ધીમો કરી દેવાનો. એટલે એકદમ સરસ અંદરથી પાકી જાય. એટલે બધાએ આપણે આ રીતે બનાવી લેવું. તો આપણે તુરિયાના ભજીયા આ રીતે બનાવી લીધા છે બધાએ. અને થોડુંક ખીરું વધ્યું હતું 2-3 ચમચી, તો એમાં મુઠ્ઠી એક આપણે નાખ્યા મમરા. અને આ રીતના ભજીયા બનાવ્યા, તો એક પ્લેટ ભજીયા આવી ભજીયા છે. મમરાના ભજીયા તો આપણે બનાવેલા જ છે, એનો વિડીયો તમને અરુષ કિચનમાં મળી જાય. પણ થોડુંક ખીરું વધ્યું હોય તો તમે એને આ રીતે બનાવી શકો, એમ એકદમ સરસ લાગશે ખાવામાં તમને, એમ ટેસ્ટી એકદમ. તો આને આપણે સર્વ કરી લે હું. તુરિયાના ભજીયા ખાવામાં એકદમ સરસ લાગે છે. જે રીતે તુરિયા હોય મોટા એ રીતના તમારે ભજીયા થાય. જાડું તુરિયું હોય તો થોડાક મોટી સ્લાઇસ થાય, ને આપણે આ રીતનું અવળું તુરિયું હતું એની સ્લાઇસ કરીને આપણે ભજીયા બનાવ્યા હતા. જેને તુરિયા ભાવતા હશે એને આ ભજીયા બહુ ભાવશે. અને અત્યારે ચોમાસું છે તો ગમે એના ભજીયા આપણે બનાવીને ખાઈ શકીએ. એમ કે ચા ભેગા એમ થાય કે ભજીયા ખાવાની ઈચ્છા છે, તો ઘરમાં કોઈ પણ વસ્તુ પડી હોય, આપણે અરુષ કિચનમાં એટલા બધા ભજીયા બનાવ્યા છે ને, તમે સર્ચ કરજો, ઘણી જાતના ભજીયા મળશે તમને. તો ગરમા ગરમ ચા એ તમે ખાઈ શકો. ને એકદમ સરસ તુરિયા આરામથી પાકી જાય છે જો, અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા તુરિયાના ભજીયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા તુરિયાના ભજીયા.